મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ઉપર। આપ જોઈ શકો છો કે અમારી આ બજાજ બાઇક છે તેમાં એક પ્રોબ્લેમ આવ્યો છે કે જ્યારે પણ એને બંધ કરી તો અંદર કટકટ કટકટ અવાજ આવતી હતી। તો એનું કારણ શું હતું તે આપણે આ વિડીયોમાં જોઈશું। તેનું મુખ્ય કારણ છે આ ફ્લાય વ્હીલ। આ આખો અહીંયાથી જુઓ પેક પડ્યો છે, જે અહીંયા લાગે આમાં ઉપરના કવરમાં, તો એ આખું સ્લીપ મારી ગયું છે। આ રીતે ફ્રી થઈ ગયું છે। ફ્રી થવાનું એનું કારણ શું એમ તો કે એની અંદર જે પિન આવે એ પિન તૂટી ગઈ છે। એ પિન તૂટવાના કારણે એ સ્લીપ મારી ગઈ છે। તો ચાલો એ પિન પણ બતાવી તમને। જો આ અંદર ચેકનટ આવે એને ખોલ્યા વગર આખો બહાર આવી જાય છે, અને અહીંયા જે હોલ આવે આ ઘીસી એનામાં આ રીતની પિન આવે। તો આ પિન આટલી ઘસાઈ ગઈ છે જેના કારણે એ આમાં ને આમાં ફ્રી થઈ ગયું, એમ ફ્રી પ્લે થઈ ગઈ। અને જે આ નટ બોલ્ટ આવે એનું ચેક નટ એ પણ એક કહેવાય ને કે આટા લૂઝ કરી અને આખું બહાર નીકળી આવ્યું। એ પણ આમાં આ ખડખડ અવાજ આપ જોઈ શકો છો। તો આ અવાજ જે હતી તો એ બાઇક બંધ કરી ત્યારે એનામાં આ રીતે કટકટ કટકટ અવાજ આવતી હતી। અવાજના કારણે આ જે ક્લચનું ઉપરનું જે છે હબ એ પણ આખું ઘસાઈ ગયું છે, અને અહીંયા પણ થોડી ઘણી ઘસાઈ થઈ છે, આપ વિડીયોમાં જોઈ શકો છો। અને આ રીતે જે આ ક્લચ કવર છે તો એમાં જોઈ શકો છો આ રીતે આવા ટુકડા અને એમરી આ ઘસાઈના કારણે આ બધું થયું છે। એનું મેઇન કારણ કે આનું પિન તૂટી ગઈ અને આ ફ્રી પ્લે થઈ ગઈ। તો ચાલો હવે આને રિપેર કઈ રીતે કરશું એ આગળ વિડીયોમાં જોઈએ। આ રીતે જોઈ શકો છો કેટલી બધી એમરી આ ભેગી થઈ ગઈ છે અહીંયા કને, અને આ જે બોલ્ટ હોય છે એ પણ આ રીતે જુઓ એમાં સ્લીપ મારીને અથડાઈને આ ખાંચા પડી ગયા છે એની અંદર। આ વાસર એનું। તો આ રીતે આ નુકસાન થયું છે એની અંદર। આટલી બધી એમરી પણ આના ઘસાવાના કારણે જ છે। આ રીતની ચાલો આગળ વિડીયોમાં જોઈએ એકદમ સફાઈ કરીને। બધા જે પાર્ટ્સ હતા એની સારી રીતે સફાઈ થઈ ગઈ છે, આપ જોઈ શકો છો એકદમ ક્લીન થઈ ગયું છે। આ જે એની પિન ખરાબ થઈ ગઈ હતી જે આ રીતની આપ ફરક જોઈ શકો છો। આ નવી છે અને આ જૂની પિન છે। આટલી ઘસાઈ ગઈ છે એટલે આ પિન એકના કારણે આટલું બધું જે નુકસાન હતું એ થયું છે। નવું ઓઇલ પણ આવી ગયું છે। આ ચેકનટ પણ જે ખરાબ થઈ ગયો હતો, જે આટા અમુક સ્લીપ હતા એને પણ ચેન્જ કર્યો છે। તો કમ્પ્લીટ બાઇક રેડી થઈ ગઈ છે, આપ જોઈ શકો છો વિડીયોમાં। એકદમ નવું ઓઇલ આવી ગયું છે। ચાલો આને સ્ટાર્ટ કરીને બતાવીએ। ઠીક સ્ટાર્ટ છે। પહેલાં અહીંયા કર અવાજ આવતો હતો, હવે અવાજ નથી, એકદમ
સ્મૂથ સાઉન્ડ છે ઓરિજિનલ. અને જ્યારે બંધ કરતા હતા ત્યારે પણ હવે થોડી વાર કટકટ કટકટ અવાજ આવતો હતો, એ પણ નથી આવતો. તો આ રીતે માત્ર એક પિનના કારણે આપણે પરેશાન હતા, જે પરેશાની હવે દૂર થઈ ગઈ. તો આવા જ વિડીયો જોવા અમારી સાથે જોડાઓ એવી આશા છે. આભાર.